અન્ય સમુદ્રી જીવો ઝીંગા આ ઝીંગા છે આ મૃત અવશેષો ખાઈને જીવે છે આ નદી અને સાગર બંને સ્થળે રહે છે કરકટ આ કરકટ છે આ ઝીખાથી મોટા હોય છે આ સાગરમાં રહે છે કેકડો આ કેકડો છે સાગર તટ પર આ ઝૂનમાં રહે છે હંમેશા ભોજનની શોધમાં રહેતા આ જીવ ઘણું ખરું અન્ય મોટી માછલીઓના શિકાર બને છે ઓક્ટોપસ આ ઓક્ટોપસ છે આને આઠ હાથ હોય છે પોતાના હાથથી આ પોતાના શિકારને પકડે છે વિશાળ સમુદ્ર ફેની આ વિશાળ સમુદ્ર ફેની છે આ ઊંડા સાગરમાં રહે છે આની આંખો કોઈ પણ સજીવથી મોટી હોય છે સ્પમ વેલ માછલી છાશવારે આનો શિકાર કરે છે સીપ આ સીપ છે આ બે ખોલવાળા નાના પ્રાણી હોય છે ભોજન સમયે તે ખોલ ખોલે છે અને શત્રુ નજીક આવતા ખોલ બંધ કરી લે છે તારા માછલી આ તારા માછલી છે આ પાંચ હાથવાળી તારા સદૃશ અપૃષ્ઠવંશી માછલી છે આ પોતાના હાથોનો ઉપયોગ કરીને સીપનું ખોલ ખોલીને અંદરનું માંસ ખાય છે જેલીફિશ આ જેલીફિશ છે આ સમુદ્રમાં રહે છે આ છત્રીના આકારની હોય છે ક્યારેક ક્યારેક આ સાગરના કિનારે જોવા મળે છે પણ આના ડંખ ઝેરીલા હોય છે તેથી આમને ક્યારે કડવું ના જોઈએ મૂંગા આ મૂંગા છે દેખાવમાં આ સમુદ્રી વનસ્પતિ જેવી છે પણ વાસ્તવમાં આ નાના સમુદ્રી જીવ છે જે ઝુંડ બનાવી વસ્તીમાં રહે છે અમને પણ ઝેરીલા ડંખ હોય છે તેથી તેમને અડવું ન જોઈએ સમુદ્રી સાહી આ સમુદ્રી સાહી છે આ તારા માછલીની જાતિની છે આનું શરીર કાંટાવાળી દળી જેવું હોય છે